આજે આપણે ધોરણ 11 વાણિજ્ય સંચાલન પાઠ 3 ધંધાકીય સેવાઓ 20 માં પાંચમા લેક્ચરમાં છે તે મળ્યા છીએ। આપણે જોયું કે બેંક છે એ કેવા કેવા કાર્ય કરે છે। પહેલા તો ધંધાકીય સેવાઓ કઈ કઈ છે અને કેવા કેવા કાર્ય કરે છે, તો એની અંદર આપણે બેંકના મુખ્ય કાર્ય અને ગૌણ કાર્ય વિશે છે તે આપણે ચર્ચા કરી હતી। ત્યાર પછી આપણે બેંકના પ્રકારો વિશે વાત કરી હતી। હવે બેંક બીજી અન્ય સેવાઓ પણ ઘણી બધી આપતી હોય છે। બેંકની અન્ય સેવાઓ, બેંક કેવી કેવી અન્ય સેવાઓ આપે છે, તો એની અંદર આપણે જોઈએ કે બેંકના મુખ્ય કાર્યો રોકાણ કરવું, ધિરાણ કરવું, થાપણો સ્વીકારવી। આ ઉપરાંત બેંક અનેક કાર્યો જેવા કે ગ્રાહકોના નાણાકીય વ્યવહારો સંભાળવા, શાખપત્ર આપવું, ટ્રાવેલર્સ ચેક આપવો, ડ્રાફ્ટ ઇસ્યુ કરવા, આરટીજીએસ અને એનએફટી, બેંક ઓવરડ્રાફ્ટ, લોન, ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડ, કોર બેન્કિંગ, આ બધા જ છે એ કાર્યો પોતે કરતું જોવા મળે છે। એમાં પહેલું જ આવે કે ડ્રાફ્ટ ઇસ્યુ કરવા। ડ્રાફ્ટ એટલે કે એક બેંક અન્ય બેંકને શાખ પર લખેલો ચેક છે। ડ્રાફ્ટ વ્યક્તિના નામનો ઉલ્લેખ્ય હોય છે અને તે વ્યક્તિ નાણાંની ચૂકવણીનો હુકમ આપવામાં આવે છે। ગ્રાહક પાસેથી પૂરતું અવેજમાં એટલે એના બદલામાં જે મેળવ્યા બાદ જે બેંક ડ્રાફ્ટમાં નિર્દેશ કરેલા વ્યક્તિને નક્કી કરેલી રકમ ચૂકવવાની ખાતરી આપે છે। કોઈ વ્યક્તિ જ્યારે અન્ય કોઈ વ્યક્તિના નાણાં મોકલવા માંગતા હોય તો તે બેંકમાં જઈને નાણાં અને બેંકને ડ્રાફ્ટનું જે કમિશન આપવું પડે છે તેટલા નાણાં આપીને ડ્રાફ્ટ કાઢી આપવાની વિનંતી કરે છે। નાણાં મોકલનાર જેને નાણાં આપવામાં માંગે છે તેને શું કહે છે, નાણાં મોકલવા વાળી વ્યક્તિને, તો તેને તેના નામનો ડ્રાફ્ટ છે એ કાઢી આપવામાં આવે છે। બેંક નાણાં લેનાર નામના લેનારની સ્થળ અને પોતાની શાખાનો અથવા જેની સાથે સમજૂતી થઈ છે તે બેંકને રકમ ચૂકવી આપવાનું કહે છે। ડ્રાફ્ટ એકાઉન્ટ પે છે એ કરવામાં આવે છે, જેના નામનો લખાયો હોય છે તેના જ ખાતામાં જમા થાય છે। આવો ડ્રાફ્ટ ચેકની જેમ રિટર્ન થવાની સંભાવના રહેતી નથી। એટલે પહેલા પહેલું જે આપણે જોયું કે ડ્રાફ્ટ છે એ ઇસ્યુ કરવા, એટલે તેના વિશે આપણે વાત કરી। ત્યાર પછી બેંકર્સ ચેક છે એવી સેવાઓ પણ છે એ બેંક આપતી હોય છે। બેંક ડ્રાફ્ટ સિવાયની જે કેટલીક અન્ય સેવાઓ આપે છે જેમાંની એક સેવા એટલે બેંકર્સ ચેક છે એ આપવા। બેંકે સ્વીકારેલા રકમની જે બદલામાં જે પે ઓર્ડર આપણે જેને કહીએ છીએ, બેંક દ્વારા જે ઇસ્યુ કરવામાં આવતા જે પે ઓર્ડર છે તે જ શહેરમાં કે તે ગામમાં છે વટાવી શકાય છે અથવા અન્ય શહેર કે ગામમાં છે વટાવી શકાતા હોતા નથી। જ્યાં આપણે કહેવામાં આવ્યું છે ત્યાં જ આપણે છે વટાવી શકાતા હોય છે। એટલે આવી બેંક છે એ સેવાઓ છે આપતી હોય છે। ત્યાર પછી આરટીજીએસ રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ, આરટીજીએસ અને એનએફટી આપણે જે આગળ જોયું તે, અને ત્યાર પહેલા પણ આપણે જોયું। હવે આરટીજીએસ છે એ શું છે, પહેલા તો આપણે એનું પૂરું નામ યાદ રાખશું, રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ। આરટીજીએસ સભ્ય બેંકમાંથી નાણાં ભારત દેશની અન્ય કોઈ પણ આરટીજીએસ સભ્ય ધરાવતી બેંકમાં છે ફેરબદલી કરવાની પદ્ધતિને આરટીજીએસ તરીકે ઓળખવામાં આવે છે। એક દેશના નાણાં ભારતની અન્ય દેશની બેંકમાં છે ફેરવવામાં આવે ત્યારે આરટીજીએસ સભ્યપદ ધરાવતી તમામ બેંક શાખની ઓળખ આઈએફસી કોડ જે આંકડાનો હોય, જેવી રીતના બેંક ખાતા નંબર તેમ આઈએફસી કોડ જે કેટલા આંકડાનો હોય છે 11 ડિજિટનો આલ્ફા ન્યુમેરિકલ કોડ સ્વરૂપમાં છે એ જોવા મળે છે, 11 આંકડાનો જોવા મળે છે। આઈએફસી કોડ એ કોણ નક્કી કરે છે, ઇન્સ્ટિટ્યૂટ ફોર ડેવલપમેન્ટ એન્ડ રિસર્ચ ઓફ બેન્કિંગ ટેકનોલોજી હૈદરાબાદ દ્વારા છે ફાળવવામાં આવે છે।
રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ એ ભારતની કોઈ પણ બેંકમાંથી ભારતની અન્ય બેંકમાં નાણાંની ફેરબદલી કરવાની પદ્ધતિ છે. આ પદ્ધતિમાં રિયલ ટાઈમ તે જ સમયે તેમજ ગ્રોસ સેટલમેન્ટ એટલે કે વ્યવહાર પ્રમાણે જમા કે ઉધાર થાય છે તેને આરટીજીએસ તરીકે ઓળખવામાં આવે છે. આરટીજીએસ પદ્ધતિમાં જે બેંક ખાતેદારની રકમ ભારતની અન્ય કોઈ પણ બેંકના ખાતેદારના ખાતામાં જમા કરવામાં આવે છે. આ નાણાંનો રોકડ વ્યવહાર કરવામાં આવતો હોતો નથી. આથી ગ્રાહક અને લાભાર્થી અંગેના બેંકમાં ખાતા હોવા છે જરૂરી બને છે. બંને બેંક પાસે આઈએફસી કોડ ઇન્ડિયન ફાઇનાન્શિયલ સિસ્ટમ કોડ હોવાથી આ જરૂરી બને છે. આરબીઆઈ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા આરટીજીએસ પદ્ધતિમાં 2 લાખ કે તેથી વધુ રકમ જમા કરવાની સેવા આપવામાં આવે છે. આ પદ્ધતિ જે દિવસે રકમ જમા કરવાની સૂચના ગ્રાહક તરફથી આપવામાં આવી હોય તે જ દિવસે રકમ ગ્રાહકના ખાતામાં ઉધારીને તેમણે જણાવેલા વ્યક્તિના ખાતામાં જમા કરવામાં આવે છે. આરટીજીએસમાં 2 લાખથી વધુ રકમની ફેરબદલી કરવામાં આવે છે. આ પદ્ધતિમાં નાણાં મોકલનાર ગ્રાહક પાસેથી કમિશન લેવામાં આવે છે, પરંતુ ઇનવર્ડ એટલે આરટીજીએસ એટલે નાણાં મેળવનાર લાભાર્થી પાસેથી કોઈ પણ પ્રકારનું કમિશન લેવામાં આવતું હોતું નથી. આ રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ છે એ પદ્ધતિ આ રીતની જોવા મળે છે. હવે આપણે નેક્સ્ટ લેક્ચરમાં છે એ આપણે નેશનલ ઇલેક્ટ્રોનિક ફંડ ટ્રાન્સફર NEFT નેફ્ટમાં છે એ વાત કરશું. બેંકની જે અન્ય સેવાઓ છે અત્યાર સુધી વિદ્યાર્થી મિત્રો જે બેંકર છે રિયલ ટાઈમ ગ્રોસ સેટલમેન્ટ અને હવે એના પછીની છે એ નેક્સ્ટ લેક્ચરમાં આપણે વાત કરશું.